લેટ છે આજે. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી હું જીતેન્દ્ર ગોપેશ દાસ આપ સૌનું લેવલ 1 બેચ નંબર 45 અને અધ્યાય 14 માની ચર્ચાઓ કરવા માટે ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું. વેલકમ. મારો અવાજ બરાબર આવી રહ્યો છે? આગળ યસ વધુ. પ્રભુજી. હા પ્રભુજી. હા પ્રભુજી. યસ, થેન્ક યુ. શરૂઆત કરીએ. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ સાથે મળીને આપણે અર્પણ કરીશું. સ્લાઇડ વિઝિબલ છે ને? રાધા ગોવિંદજીના દર્શન થાય છે ને તમને લોકોને? હા પ્રભુજી. હા. વેરી ગુડ, ખૂબ સરસ, થેન્ક યુ. શરૂઆત કરશું. ટુ સ્ટાર્ટ સ્પીકિંગ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સંભળાય છે ને? હા હા પ્રભુજી. ઓકે, શરૂઆત કરીએ. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરીશું અને મંગલાચરણથી સત્સંગની શરૂઆત કરીશું. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ. અવાજ આવે છે મારો? હરે કૃષ્ણ. ના, નથી આવતું. હવે આવ્યું. હવે આવ્યો. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સાગર રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગન લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. હરે હરે કૃષ્ણ પ્રભુ. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. ભાનુબેન કાવઠિયા માતાજી, સ્વાતિ માતાજી, પરમાર ચંદ્રિકા માતાજી, સ્વીટી માતાજી, આરતી માતાજી, ચંદ્ર પ્રભુ, મુકેશ પ્રભુ, ઉર્મિલા માતાજી, મીરા માતાજી, કીર્તિ માતાજી, નૈના માતાજી અને પરેશ શાહ પ્રભુ, વિમલા માતાજી, જ્યોતિ માતાજી. હરે કૃષ્ણ. વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. ખૂબ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર 14મો અધ્યાય પ્રકૃતિના 3 ગુણો. ગઈકાલે અધ્યાય જયારે પૂર્ણ થયો, ગઈકાલે આપણે, તમને યાદ હશે કે આગલા 12 અધ્યાયનું ઓવરઓલ કનેક્શન રિવિઝન આપણે જોયું હતું. તમને યાદ છે ને? એકમાંથી બીજા અધ્યાયમાં કેવી રીતના ગયા, બીજામાંથી ત્રીજામાં કેવી રીતના ગયા, આમ કરીને આપણે 13મા અધ્યાયમાં કેવી રીતના પહોંચ્યા, આ સુધીની આપણી ચર્ચાઓ થઈ. તો 14મા અધ્યાયની શરૂઆત કેવી રીતના થાય? તો કે ગઈકાલે જે 13મા અધ્યાયની ચર્ચા કરીને આપણે, એમાં ભગવાને એવું કહ્યું કે જે વ્યક્તિ જડ એટલે કે આ શરીર અને ચેતન એટલે કે આત્મા અને પરમાત્મા, આ વચ્ચેનું જે જ્ઞાન સમજી લે છે અને પ્રકૃતિના 3 ગુણો વિશેનું જે જ્ઞાન સમજી લે છે એ પરમધામને પામે છે. આવો એક શ્લોક આવ્યો તો તમને યાદ હોય તો, ગઈકાલે આપણે ચર્ચા કરી હતી. તો અર્જુનને સ્વાભાવિક હૃદયમાં પ્રશ્ન થાય, ભગવાન પ્રકૃતિના 3 ગુણો, થોડુંક એના વિશે ડિટેલમાં કઈ જ્ઞાન મળશે? ભગવાન કે યસ, ચાલો આખું ચેપ્ટર. બરાબર, કારણ કે ખૂબ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે. તમે સામે શું પિક્ચર જોઈ રહ્યા છો? આ પિક્ચર ઉપરથી તમે શું સમજાવી શકો? બોલો. તમે સામે જે ફોટો જોવો છો, શું સમજાવી શકો?
કઠપૂતળીનો ખેલ. કઠપૂતળીનો ખેલ. બીજું શું કહી શકો? માયાદેવી. આ ગુણો ઉપર નીચે માયાદેવી, ગુણો છે. પ્રકૃતિના ગુણો. બીજું બીજું ત્રિગુણો પૃથ્વી પર આપ્યા છે માનવ. ત્રિગુણો. સત્વ સત્વ રજ તમ. પછી બોલો બોલો બોલો. સત્વ રજો અને સત્વગુણ તમોગુણ. સત્વગુણ રજોગુણ તમોગુણ. બરાબર છે, એ તો આવી ગયું. બીજું કઈક નવીન બોલો એના સિવાય નહીં. પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાનના અંડરમાં ત્રણે ત્રણ હરે કૃષ્ણ પ્રભુજી. આ હરે માયાદેવી છે, આપણને આ માયાદેવી છે, આપણને નચાવી રહી છે. જે સૌથી ઉપર આપણા ભગવાન શ્રી કૃષ્ણ છે. અગર આપણે ભગવાન શ્રી કૃષ્ણની અધ્યાત્મમાં આપણે જતા રહીએ તો આપણે માયાદેવી જરા પણ હેરાન નહીં કરે. આવો એક આગળ શ્લોક આવ્યો હતો, યાદ છે? કયો શ્લોક હતો? કોઈને યાદ છે શ્લોક? દેવી હે સગુણમયી મમ માયા દુરત્વયા. અરે બસ, દેવીએ સામગુણમયી મમ માયા દુરતયા. કઈ મારી દેવીએ સામગુણમયી, 3 ગુણોની બનેલી માયા દુરતયા, એને પાર કરવી બહુ મુશ્કેલ છે. તો રસ્તો શું? રસ્તો શું છે? બોલો, એમાં શું છે? રસ્તો શું છે? કોણ માયાને તરી શકે? યોગીઓ, જ્ઞાનીઓ, શરણે જાય છે તે. કૃષ્ણને સમર્પિત હોય તે. કૃષ્ણને સમર્પિત હોય તે. સ્વીટી માતાજી, કીર્તિ માતાજી. માત્ર ભક્તિ દ્વારા તમે, બરાબર. તો કોણ માયાને તરી શકે? મામેવયે પ્રપદ્યતે માયામેતામ તરંતિ તે. મામેવયે પ્રપદ્યતે, કોના શરણે જવાનું છે? મામ એટલે કોણ? કૃષ્ણ. કૃષ્ણ બોલી રહ્યા છે કે મારા શરણે આવો તો માયાને તરી જશો. આ તમે જો 3 લેવલ છે અહીંયા. સૌથી ઉપર કોણ છે? કૃષ્ણ. નીચે કોણ છે? પ્રકૃતિની, બરાબર, 3 દેવીઓ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. અને એની નીચે કોણ છે? આપણે બધા. કઠપૂતળીનો ખેલ ચાલે છે. આપણને એમ થાય કે હું કરું છું. એટલે આગળ બીજા અધ્યાયમાં આવી ગયું, બરાબર. ત્રૈગુણ્યા વિષયા વેદા નૈસ્ત્રૈગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, તારે આ 3 ગુણોથી ઉપર ઉઠવાનું છે. 3 ગુણોમાં નહીં, માયા દેવીમાં નહીં. કારણ કે સત્વગુણ, રજોગુણ, તમોગુણ, જનરલી બધા ચર્ચા કરે છે કે ભાઈ સત્વગુણમાં રહેવું જોઈએ, પણ ભગવદ્ ગીતા સત્વગુણમાં રહેવાની પણ ના પાડે છે. રજોગુણ તમોગુણમાંથી સત્વગુણમાં જઈ અને શુદ્ધ સત્વમાં સ્થાપિત થવાનું ભગવદ્ ગીતા આપણને સમજાવે છે, બરાબર. આ બહુ મહત્વની વસ્તુ છે. ત્રૈગુણ્યા વિષયા વેદા નૈસ્ત્રૈગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, 3 ગુણોથી ઉપર ઉઠો. વેદોની અંદર 3 ગુણોનું વર્ણન છે અર્જુન, પણ 3 ગુણોમાં બંધન છે. એક સોનાની સાંકળ, એક ચાંદીની સાંકળ ને એક લોખંડની સાંકળ છે. ઉપર ઉઠો. ભગવાન દ્વાપર યુગના અંતે કૃષ્ણચંદ્ર આવ્યા અને આપણને ભગવદ્ ગીતાનું અમૃત આપીને ગયા. આપણે ભગવદ્ ગીતા ખોલી નહીં, આપણે ભગવદ્ ગીતા વાંચી નહીં. ભગવાને ભગવદ્ ગીતામાં કીધું સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચઃ. મારા શરણે આવો, બરાબર. માયાદેવી તમને પરેશાન નહીં કરે. તમે ફરીથી મારા ધામમાં, આપણા ઓરિજિનલ એડ્રેસ ઉપર તમે આવી જાઓ. આપણે કોઈ ભગવદ્ ગીતા ખોલી નહીં. ખોલી? વાંચી નહીં. ભગવદ્ ગીતા આપણા ઘરમાં હતી વર્ષોથી, લાલ કપડામાં વીંટીને, ટાઈટ દોરી બાંધીને, મંદિરમાં સરસ એક ખૂણામાં ગોઠવીને પછી આપણે દીવાબત્તી કરતા હતા. ખોલીને જોયું નહીં, બરાબર. આપણા પ્રેમાળ પિતાએ આપણા માટે લવ લેટર લખીને મોકલાવ્યું. ઇટ્સ અ લવ લેટર. ભગવદ્ ગીતા એ લવ લેટર છે. કોનો? એક પિતાનો એના પુત્ર પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરનારો લવ લેટર છે, બરાબર. જે અનંત સમયથી આપણી રાહ જોવે છે એવા આપણા પિતાનો આપણા પ્રત્યેનો પ્રેમ ભરેલો પત્ર આપણે ખોઈલો નહીં. તમને કોઈ પ્રેમ કરતું હોય, તમને લેટર લખે તો તમે ખોલીને વાંચો તો તમને ખબર પડશે ને લાગણી શું છે, શું કહેવા માંગે છે, એના હૃદયમાં શું છે. આપણે પ્રેમ પત્ર ખોઈલો નથી ક્યારેય. તો ભગવાનને થયું કે દ્વાપર યુગના અંતે મેં અર્જુનને માધ્યમ બનાવીને બધા જ મારા બાળકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું અને મેં એને આહવાન આપ્યું કે ફરીથી તમે આવી જાઓ ભગવદ્ ધામ, આપણે ઓરિજિનલ જગ્યા. પણ કોઈ ભગવદ્ ગીતા ખોલી નહીં, વાંચી નહીં. તો હવે હું શું કરું કે જેથી આ ફરીથી મારા બાળકોને થોડું આનાથી સરળ કરી અને હું આ લોકોને ભગવદ્ ધામ લઈ. તો પછી ભગવાને શું કર્યું? પ્રશ્ન છે તમારા માટે. ભગવદ્ ગીતા આપી દીધી, ખોઈલી નહીં, આપણે કોઈ વાંચી નહીં, એમાંથી પ્રેક્ટિકલ આપણે અપનાવ્યો નહીં. તો ભગવાને એવું શું કર્યું પછી હજી વધારે સરળ આપણા માટે ભગવદ્ ધામ જવા માટે? હવે તમે મને કહો. પ્રભુપાદને મોકલ્યા.
એ તો પછી પ્રભુપાદ ને પછી મોકલ્યા. મહાપ્રભુ બોલો, એની ચૈતન્ય મહાપ્રભુ થઈને આવીને ચૈતન્ય ભક્તિ શીખવાડી મહાપ્રભુ. આપણને. એ જ અને કૃષ્ણ લોકમાં ચૈતન્ય મહાપ્રભુને ભક્તની રીતે મોકલ્યા, એટલે આપણને કેવી રીતે ભક્તિ કરવી તે શીખવાડ્યું. હરી બોલ. ભગવાને ભગવદ ગીતામાં કીધું સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રત 9.14. 9.34 ભગવાને કીધું મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મારા ભક્ત થાવ, મને નમસ્કાર કરો. આપણે કર્યું નહીં. ઉલટાનું કળિયુગમાં આવીને તો આપણે તો બધાને ભગવાન બનાવી દીધા. શેરીએ ગલીએ નવા નવા મંદિર, નવા નવા દેવતાઓ. બરાબર, દર મહિને એક નવા દેવતા લોન્ચ થાય. ગુજરાતમાં તો ખાસ દર 6 મહિને વર્ષે એક નવું ધામ પ્રકાશિત થાય અને લોકોના ટોળે ટોળા ત્યાં જાય. બરાબર, અને થોડોક સમય થાય એટલે વળી આસ્થા બદલે નવું ધામ પ્રગટ થાય, લોકોના ટોળે ટોળા પ્રગટ થાય ત્યાં ગુજરાતમાં ખાસ. બરાબર, તો ભગવાન કે આટલું બધું સમજાવવા છતાં લોકો મને શરણે આવ્યા નહીં, તો શું કરું? તો ભગવાન સ્વયં કૃષ્ણચંદ્ર પોતે સ્વયં રાધા રાણીનો ભાવ લઈને, રાધા રાણીનું હૃદય લઈને, રાધા રાણીનો વર્ણ ગોલ્ડન કલર લઈ અને પોતે કૃષ્ણ આવે છે કળિયુગના. બરાબર, 500 વર્ષ પહેલા હમણાં જ પ્રગટ થયા. બરાબર, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ. આની ભવિષ્યવાણી કોણે કરી? શ્રીમદ ભાગવતમમાં 9 ઋષિઓ, બરાબર, એમને આમની ભવિષ્યવાણી કરી. ખાલી આ 9 ઋષિઓ છે, 9 યોગેન્દ્ર કહેવાય આમને. 14, બરાબર, 14.1 ની ચર્ચા થશે હમણાં. પણ 9 યોગેન્દ્ર જે છે એને જે જ્ઞાન આપ્યું છે રાજાને, ખાલી આ 9 યોગેન્દ્રના 9 પ્રશ્ન એકચ્યુઅલી રાજા દ્વારા પૂછવામાં આવે છે. કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, અવિરહોત્ર, દ્રાવિડ, ચામસા, કરભજન. આ 9 ઋષિઓને 9 પ્રશ્ન પૂછે છે. કોઈ આ 9 પ્રશ્ન ને 9 જવાબ સમજી જાય ને તો આખી ભગવદ ગીતા ભાગવતમ સમજી જાય. બધું જ આપ્યું છે 9 યોગેન્દ્રોએ. બરાબર, અને આ 9 યોગેન્દ્રો, બરાબર, જયારે પ્રગટ થયા ત્યારે એને ચૈતન્ય મહાપ્રભુની ભવિષ્યવાણી કરી. બરાબર, જનરલી આપણા માટે મહાપ્રભુ એટલા બહુ જાણીતા નથી, અને એમાં ગુજરાતની અંદર મહાપ્રભુ એટલે આપણે મોટા ભાગે પુષ્ટિ માર્ગમાં વલ્ભાચાર્ય છે, ભગવાનના મહાન ભક્ત, એને પણ મહાપ્રભુ તરીકે જ ઓળખવામાં આવે. એટલે જયારે તમે મહાપ્રભુ તરીકે કહો તો ગુજરાતની અંદર મહાપ્રભુ એટલે વલ્ભાચાર્ય તરીકે ભગવાનના પરમ ભક્તનું નામ આપણી સામે, એમનો ચહેરો પ્રકાશિત થાય. પણ મહાપ્રભુ એટલે સ્વયં ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પહેલા પ્રગટ થયા, જેની ભવિષ્યવાણી ભાગવતમમાં થઈ. બરાબર, ઘણા બધા કારણો છે ચૈતન્ય મહાપ્રભુને આ ધરાધામ ઉપર પ્રગટ થવા માટેના. એમાંથી એક કારણ મેં તમને જે કીધું એ મહત્વનું, કે આપણે લોકોએ ભક્તિ ના કરી તો સ્વયં ભગવાન કૃષ્ણ આપણને ભક્તિ આપવા માટે આવ્યા. બીજું, કૃષ્ણ એ જાણવા માંગતા હતા કે મારામાં એવું શું છે, બરાબર, કે રાધા રાણી મને આટલો બધો પ્રેમ કરે છે, આટલા ભક્તો મને આટલો બધો પ્રેમ કરે છે, શું એવું છે કે મારા વિરહમાં આટલું બધું, બરાબર, મને પ્રેમ કરી રહ્યા છે આ બધા? તો ભગવાન સ્વયં રાધા રાણીનું હૃદય, અને એ હૃદય સાથે કૃષ્ણને પોતે પ્રેમ કરે. પોતે કૃષ્ણ છે પણ હૃદય રાધા રાણીનું છે, તો પોતે કૃષ્ણને કેમ પ્રેમ કરવો એ દર્શાવવા માટે આવ્યા. રાધા રાણીનું હૃદય લઈને આવ્યા એટલે ખૂબ જ કૃપાળુ બન્યા. બરાબર, પતિત પાવન બન્યા. અને આ વખતે ચૈતન્ય મહાપ્રભુ જે પ્રગટ થયા એ માત્ર ઉદ્ધાર કરવા માટે, કોઈનો સહાર કરવા માટે નહીં. બરાબર, કારણ કે આ વખતે હૃદય રાધા રાણીનું છે. રાધા રાણીએ એમને કહ્યું કે તમે અલગ અલગ યુગમાં આવ્યા, બરાબર, અને તમે રાવણનો વધ કર્યો, હિરણ્યકશિપુ, મોટા મોટા રાક્ષસો, કેટલા બધાનો વધ કર્યો. પણ ભગવાન, હે મારા વાલા કૃષ્ણ, તમે કંઈક એવું કરો કે કળિયુગના જીવો તો કઈ રીતના બહાર નીકળશે? તમે તમારી માયા એવી પાથરેલી છે, રાધા રાણી કૃષ્ણને કહે છે કે તમે તમારી માયા એવી પાથરેલી છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, મોટા મોટા ઋષિઓ ભ્રમિત થઈ જાય, તો હવે આ મારા બાળકો ભ્રમિત થાય એ સ્વાભાવિક છે. બરાબર, તો તમે આ વખતે આ લોકોનો વધ ના કરો, પણ તમે માયામાંથી ઉગારવા માટે, તમે સ્વયં એને ટ્રેનિંગ આપવા માટે તમે પ્રગટ થાવ, હે કૃષ્ણ. ત્યારે સ્વયં ચૈતન્ય મહાપ્રભુ રાધા રાણીના ભાવ સાથે, રાધા રાણીનું હૃદય, કોમળ હૃદય લઈને પ્રગટ થયા એ ચૈતન્ય મહાપ્રભુ. એ 9 યોગેન્દ્રો એ શ્રીમદ ભાગવતમના 11મા સ્કંદના 5મા અધ્યાયના 32મા શ્લોકમાં, બરાબર, ત્યાં કહે છે કૃષ્ણ વર્ણમ તુષા અકૃષ્ણ સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞે સંકીર્તન પ્રાયર યજંતી હિ સુમેધસ. જે ખરેખર બુદ્ધિશાળી છે, સુમેધસ છે, એ સમજી શકશે. શું સમજી શકશે? તો કે કૃષ્ણ વર્ણ, જીહવા ઉપર કૃષ્ણ છે, વર્ણ એટલે શબ્દ,
ત્વિષા અકૃષ્ણ, ચામડીનો કલર, સ્કિન કલર આ વખતે શ્યામ નથી, ગોલ્ડન કલર લઈને આવશે. સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ, પોતાના પાર્ષદોની સાથે આવશે, બરાબર. જેમાં બલરામજી છે, અદ્વૈત આચાર્ય છે, નિત્યાનંદ પ્રભુ છે, બરાબર. યજ્ઞ સંકીર્તન પ્રાયર, આ વખતે શું? સંકીર્તન નામનો યજ્ઞ છે સૌથી ઉત્તમ, પ્રાયર, બરાબર. શું મેધ, કોણ જાણશે? જે બુદ્ધિશાળી લોકો, એને ખબર પડશે કે મહાપ્રભુ છે એ જ કૃષ્ણ છે, રાધારાણીનો ભાવ લઈને આવ્યા છે. અને સાથે કોણ આવ્યું છે? પાર્ષદમાં કોણ છે? નિત્યાનંદ પ્રભુ, બલરામજી, બરાબર. ગદાધર પંડિત, શ્રીમતી રાધારાણી, બરાબર. અદ્વૈત આચાર્ય, સાક્ષાત મહાદેવ, મહાવિષ્ણુ અને શ્રીવાસ આચાર્ય. કોણ? ભગવાનના પરમ ભક્ત નારદજી. ભગવાન જયારે આવે છે ત્યારે એકલા ક્યારે આવતા નથી. તમે લગભગ કૃષ્ણનો ફોટો એકલો ક્યારે જોશો નહીં. હંમેશા એની સાથે કોઈક શાંત રસમાં હોય, કોઈક દાસ્ય રસમાં હોય, કોઈ માધુર્ય રસમાં હોય, કોઈ વાત્સલ્ય ભાવમાં હોય, કોઈને કોઈ રસમાં એના પ્રેમી ભક્તો એની આજુબાજુમાં. કૃષ્ણ એકલા નથી આવતા. રામચંદ્રજી આવ્યા તો લક્ષ્મણજી આવ્યા, ભરતજી આવ્યા, શત્રુઘ્નજી આવ્યા, કૃષ્ણ એકલા આવતા નથી. તો આ જે ભવિષ્યવાણી પહેલી. હવે બીજી ભવિષ્યવાણી પ્રહલાદ મહારાજ કરે છે, 7મો સ્કંદ ભાગવતમ. કેવો અવતાર? તો કે છન્ન કલો, કે ભાઈ આ અવતાર છે સિક્રેટ છે. જનરલી લોકોને ખબર નથી હોતી કે ચૈતન્ય મહાપ્રભુ એ જ કૃષ્ણ છે. અને આપણે પણ ગોડિયા વૈષ્ણવ, આપણે પણ મહાપ્રભુને જનરલ પબ્લિકની વચ્ચે કૃષ્ણ છે આવી બહુ ચર્ચાઓ કરતા નથી. કારણ કે સ્વયં મહાપ્રભુનો ભાવ એ જ હતો કે તમે કૃષ્ણને જ હાઇલાઇટ કરો, બરાબર. મહાપ્રભુને જ્યારે ઘણા બધા મહાન ભક્તો, મહાન આચાર્યો, વિદ્વાનો, તત્વજ્ઞાનીઓ હતા, જેમ કે સાર્વભૌમ ભટ્ટાચાર્ય માયાવાદી હતા. એ સાર્વભૌમ ભટ્ટાચાર્ય સાથે ચૈતન્ય મહાપ્રભુની જગન્નાથપુરીમાં ચર્ચા થઈ અને એ સાર્વભૌમ ભટ્ટાચાર્ય માયાવાદ છોડીને, વેદો છોડીને મહાપ્રભુના શરણે આવ્યા. મહાપ્રભુએ એને ષડભુજ રૂપમાં દર્શન આપ્યું. આજે પણ જગન્નાથપુરી જાઓ, જગન્નાથપુરીની પાછળની સાઈડમાં રસ્તો જાય, ત્યાં શ્વેત ગંગાનો કુંડ આવે, શ્વેત ગંગાની એક્ઝેક્ટ સામે સાર્વભૌમ ભટ્ટાચાર્યનું એ જ ઘર અને એ જ રૂમ આજે ત્યાં છે, કે જ્યાં ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ ષડભુજ, 2 હાથ રામચંદ્રજીના, 2 હાથ કૃષ્ણના, 2 હાથ ચૈતન્ય મહાપ્રભુના, ધનુષ બાણ પણ છે, મુરલી પણ છે, સંન્યાસ દંડ છે, કમંડલ પણ છે. ત્રણેય રામચંદ્ર, કૃષ્ણ અને ચૈતન્ય મહાપ્રભુ ત્રણેય એક સાથે. આવું તો કેટલી વખત ચૈતન્ય મહાપ્રભુ, આપણે ચૈતન્ય ચરિતામૃતમાં નથી જવું અત્યારે, બરાબર. પણ ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ કેટલી વખત પોતે રાધા કૃષ્ણ સ્વરૂપે, લક્ષ્મીનારાયણ સ્વરૂપે, રામચંદ્ર જાનકી માતા સ્વરૂપે દર્શન પોતે આપ્યા, વિદ્વાનોએ જોયું. પણ આપણે છતાં પણ જયારે કોઈ ચૈતન્ય મહાપ્રભુને એમ કહેતા તમે જ ભગવાન છો, તમે જ કૃષ્ણ છો, તો એ 2 હાથમાં આંગળી નાખીને શું બોલતા? શ્રી વિષ્ણુ, શ્રી વિષ્ણુ, શ્રી વિષ્ણુ, શ્રી વિષ્ણુ. હું ભગવાન નથી. તમે કૃષ્ણની ભક્તિ કરો, તમે કૃષ્ણની ભક્તિ કરો, તમે રામની ભક્તિ, આવું કહેતા. કારણ કે ભાવ શું હતો? ભાવ એ હતો કે કૃષ્ણની ભક્તિને ફરીથી એસ્ટાબ્લિશ કરવી, બરાબર. હવે પોતે આવીને કે હું ભગવાન છું, તો આગળ બીજા કોઈ આવે કે હું ભગવાન છું, ત્રીજા કે આવીને હું ભગવાન છું. તો એ નવો પરંપરા ભગવાન ચાલુ કરવા નહોતા માંગતા. એટલે ભગવાન પોતે પણ આવ્યા કયા? તો કે બ્રહ્મ મધ્વ ગોડીય, જે ઓલરેડી એસ્ટાબ્લિશ જે પરંપરા હતી ને, ભગવાન એમાં જ પાછા આવ્યા. બ્રહ્માજીથી પરંપરા શરૂ થઈ, એમાં ચૈતન્ય મહાપ્રભુ આવ્યા અને એને પાછી એ જ પરંપરાની ઓરિજિનલ ફિલોસોફી હતી ને એને એસ્ટાબ્લિશ કરી. ઓરિજિનલ ફિલોસોફી કઈ હતી? તો કે રાધા કૃષ્ણની સેવા કરવી, આ ઓરિજિનલ ફિલોસોફી. તો આને એસ્ટાબ્લિશ કરી ચૈતન્ય મહાપ્રભુ. અને પ્રહલાદ મહારાજ પોતે કહે છે કે આ તો હિડન, બરાબર, આ સિક્રેટ અવતાર છે, બધાને આના વિશે ખ્યાલ હોતો નથી. પણ હવે આપણે ગૌડીય વૈષ્ણવમાંથી જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ તો આપણે રેફરન્સ જોશે. હું તમને એમ કહું ચૈતન્ય મહાપ્રભુ ભગવાન છે તો તમને એમ થાય લે આ ઇસ્કોન વાળા નવા ભગવાન લાવ્યા, આમ ઓલા પંથમાં ગયા હતા ન્યાય નવા ભગવાન લાવ્યા હતા, ઓલા અહીંયા ગયા હતા ન્યાયના ગુરુને ભગવાન બનાવી દીધા હતા. આ બધા પોતપોતાના ભગવાન લાવે છે, આપણને તરત મનમાં શંકા થાય. એટલે ભગવાન કૃષ્ણ શ્રીમતી રાધારાણી છે, પણ એ જ કૃષ્ણ કળિયુગમાં જયારે પ્રગટ થયા, એ કૃષ્ણ તરીકે પ્રગટ થયા અને એને પોતે જ કૃષ્ણચંદ્રએ ભવિષ્યવાણી ગરુડ પુરાણમાં આપી. શું આપી? નવદ્વીપ માયાપુરમાં હું સચ્ચી માતાના પુત્ર તરીકે પ્રગટ થઈશ. અહમ પૂર્ણ ભવિષ્યામિ યુગ સંધ્યા વિશેષત, હું ભવિષ્યમાં આવીશ ક્યારે? યુગ સંધ્યા, જ્યારે કળિયુગ અને દ્વાપરની યુગ સંધ્યા ચાલતી હશે, શરૂઆતનો એકદમ ચરણ હશે ને, ત્યારે હું પ્રગટ થઈશ. ક્યાં આવશો ભગવાન? માયાપુર નવદ્વીપે. મેં તમને પહેલા દિવસે માયાપુરમાં આપણું ટીઓવીપી બને છે, વિશ્વનું સૌથી મોટું કૃષ્ણનું મંદિર, એ બતાવ્યું હતું, તમને યાદ હશે. શું કામ ત્યાં બને છે?
કારણ કે કૃષ્ણચંદ્ર છેલ્લે ત્યાં પ્રગટ થયા છે. બરાબર. બીજું, આખા ઓલ ઓવર વર્લ્ડ ઇસ્કોન નું હેડ ઓફિસ જે છે એ ભારતમાં છે, માયાપુરમાં છે ઇસ્કોનની હેડ ઓફિસ. બરાબર. તો આ પેલો જે પ્રમાણ. બીજું એ જ ગરુડ પુરાણમાં છે. ગરુડ પુરાણમાં શું? તો કે કલે પ્રથમ સંધ્યાયામ, કલયુગની શરૂઆતમાં લક્ષ્મીકાંતો ભવિષ્યંતી, લક્ષ્મીપતિ હું બનીશ. કારણ કે ચૈતન્ય મહાપ્રભુના પત્નીનું નામ પણ લક્ષ્મી પ્રિયા અને વિષ્ણુ પ્રિયા, બે પત્ની. લક્ષ્મીકાંતો ભવિષ્યંતી. દારૂ બ્રહ્મ સમીપ સ્થાને, કઈ જગ્યાએ ભગવાન આવશો? દારૂ બ્રહ્મ, જગન્નાથપુરી થી નજીક દારૂ બ્રહ્મ સમીપ સ્થાને. સંન્યાસી ગૌર વિગ્રહ, આ વખતે હું સંન્યાસી બનીને આવીશ. કેવો કલર ભગવાન તમારો? ગૌર વિગ્રહ, ગોલ્ડન કલર. આ વખતે જો ભગવાન આવવાના હોય ને તો કોઈ ડાયરેક્ટ એને એમ ના કહે આ ભગવાન છે, ભાઈ અમારા ગુરુ ભગવાન. શાસ્ત્ર પ્રમાણ તમારે જોઈએ. ભવિષ્ય પુરાણ, ભાગવતમ, વેદો, ઉપનિષદોમાંથી તમારે બધા પ્રમાણ આપવા પડે તો જ તમે એમ કહી શકો કે આ ભગવાન છે. અને મહાન મહાન ઋષિઓ દ્વારા. અને બીજું, ભગવાન પોતે પણ જ્યારે જ્યારે આવ્યા છે, જેમ કે હું તમને વાત કરું, શ્રીમદ ભાગવતમ વાંચો તો ભાગવતમની અંદર ભગવાન બુદ્ધ તરીકે પ્રગટ થવાના છે એની ચર્ચા ત્યાં છે 24 અવતારો. બુદ્ધ તરીકે ભગવાન આવ્યા એને હજી 2500 વર્ષ થયા. ભાગવતમને 5000 વર્ષ થયા. બરાબર. તો ભાગવતમને 5000 વર્ષ થયા છે, છતાં પણ એમાં ભવિષ્યવાણી છે. તમે સમજો છો કેટલું આપણું શાસ્ત્ર છે, સાયન્ટિફિક છે, એની એમાં લખેલી બધી ભવિષ્યવાણીઓ પુરવાર થઈ છે. એમ ચૈતન્ય મહાપ્રભુની ભવિષ્યવાણી પણ એ જ ભાગવતમાં છે. શું છે? તો કે દારૂ બ્રહ્મ સમીપ સ્થાને, જગન્નાથપુરી થી નજીક. આવડા મોટા બ્રહ્માંડમાં તમે જોવો તો જગન્નાથપુરી થી 400 કિલોમીટર નજીક કહેવાય ને. આખા ભારતમાં જોવો તો નજીક કહેવાય ને. તમને એમ થાય કે નજીક તો કઈ નથી, આપણને એમ થાય કે 100-200 કિલોમીટર નજીક, પણ આવડા મોટા અનંત બ્રહ્માંડમાં તમે વિચાર કરો તો 100-150 કિલોમીટર, 500 કિલોમીટર, 1000 કિલોમીટર નજીક ગણાય. બરાબર. તો આ વાત થઈ ગરુડ પુરાણના પન્નામાં. નરસિંહ પુરાણમાં જાય તો શું કહે છે? સતયુગમાં સત્ય દેતા કુલધી નાશ સમયે, કે સતયુગમાં જે દૈત્યનો નાશ કરવા માટે કોણ પ્રગટ થયા હતા? અડધા સિંહ ને અડધા પુરુષ તરીકે કોણ આવ્યા હતા? બોલો. ભગવાન નરસિંહ. ભગવાન નરસિંહદેવ પ્રગટ થયા હતા. એ જ ભગવાન નરસિંહદેવ અડધો સિંહ અને અડધો પુરુષનું રૂપ ધારણ કરીને જે પ્રગટ થયા હતા, ત્રેતાયામ દશકંધારમ, ત્રેતા યુગમાં એ જ 10 માથાવાળા રાવણનો વધ કરવા માટે રામ તરીકે આવ્યા. કોણ કે છે? નરસિંહ પુરાણ. રામ તરીકે આવ્યા. આગળ તો કે એ જ રામ ગોપાલન પરિપાલન વ્રજે પૂરે, એ જ ફરીથી આવ્યા દ્વાપર યુગમાં વ્રજના ગોપા અને ગોપાળોની રક્ષા કરવા માટે કૃષ્ણ તરીકે આવ્યા. અને એ જ કૃષ્ણ ગૌરાંગ પ્રિય કીર્તના, ગૌરાંગ પ્રિય કીર્તન, એ જ ચૈતન્ય મહાપ્રભુ તરીકે કળિયુગમાં આવ્યા 500 વર્ષ પહેલા. વર્ણ કેવો? ગૌર. એટલે આપણે જે ગોળિયા વૈષ્ણવ શું બોલીએ છીએ? ગૌરંગા, ગૌરંગા. એ ગૌરંગા કોણ છે? પોતે કૃષ્ણ છે. ભગવાનના જેટલા પણ અવતારોનું વર્ણન શાસ્ત્રમાં છે, ભાગવતની અંદર 24 મુખ્ય અવતારોનું વર્ણન છે. એના સિવાય કેટલા બધા અવતારો છે. એમાં સૌથી વધારે કરુણાના અવતાર હોય તો કોણ? ચૈતન્ય મહાપ્રભુ. બરાબર. અને એ માયાપુર નવદીપ ધામ ક્યારેક ચર્ચા કરીશું આપણે. પદ્મ પુરાણના પન્ના ઉપર જઈએ આપણે તો કલે પ્રથમ સંધ્યાયામ ગોરાંગો મહિતલે, કળિયુગની પ્રથમ સંધ્યામાં ભાગીરથી તટે રમીએ. ક્યાં આવશો ભગવાન? લોકેશન, સરનામું બોલો. ભાગીરથી તટે હું આવીશ. ભાગીરથી એટલે ગંગા. માયાપુર ક્યાં આવ્યું છે? ગંગા નદીના કિનારે. સચી સુત, મારી માનું નામ સચી હશે, હું આવીશ ત્યારે. તમને એમ થાય તમે જે રેફરન્સ આપો છો પુરાણના છે, અમે તો વેદોમાં માનવા વાળા છીએ ભાઈ, વેદોના રેફરન્સ આપો. તો તમારી સામે જે રેફરન્સ છે અથર્વવેદનો. કલિયુગમાં 4000 વર્ષ પૂરા થઈ જશે, 5000 વર્ષ થયા નહીં હોય એની પહેલા. અત્યારે કળિયુગના 5115 વર્ષની આસપાસનો સમય ચાલે. મહાપ્રભુ આવ્યા એને 500 વર્ષ, 538 વર્ષ થયા મહાપ્રભુ આવ્યા એને. 5115 માંથી 538 કાઢો, માઇનસ કરો તો કેટલા વર્ષ થઈ જાય? 5000 ની અંદર જતા રહીએ. બરાબર ને? 4700 ની આસપાસ. તો 4000 કરતા વધારે, 5000 કરતા ઓછા વર્ષ હશે, અથર્વવેદમાં લખ્યું છે, ત્યારે હું પૃથ્વી ઉપર અવતરીશ. ક્યાં? ગંગા નદીના કિનારે. હું ઊંચો અને સંત બ્રાહ્મણ ભક્ત બનીશ. ઉચ્ચ વ્યક્તિના તમામ શુભ લક્ષણો મારામાં હશે. હું સંન્યાસનું આ વખતે પ્રદર્શન કરીશ. એ કૃષ્ણએ તમારા મારા માટે આ વખતે સંન્યાસ લીધો છે. જે દ્વાપર યુગમાં 16108 રાણીના પતિ હતા, બરાબર, ગૃહસ્થ હતા,
એ કૃષ્ણ કળિયુગમાં આવીને આપણા માટે તમને ને મને ભગવત ધામ પ્રાપ્ત કરાવવા માટે બંધ કરી દો દરવાજો. બરાબર, આ વખતે સંન્યાસ લીધો છે. આનાથી વધારે કેટલો પ્રેમ કરે તમને એમ તો કયો. એ કૃષ્ણ બરાબર જે રહે છે ત્યાં ગોલોક વૃંદાવન ધામમાં સહસ્ત્ર સત લક્ષ્મી જેની સેવા કરે છે, બધાની સેવાઓ ભૂકીને પોતે સંન્યાસી બનીને બેઠા છે, પગમાં ચપ્પલ નથી, બરાબર, નાની એવી ખાલી પોતળી વાળી અને સાઉથમાં પરિભ્રમણ કરે છે, ઝારખંડના જંગલોમાં બધી જગ્યાએ જાય છે. શું કામ? વાય? અમને મને પ્રેમ કરે છે, કઈ રીતના હું મારા બાળકોને પાછા લઈ જાઉં. ત્યારે એ ચૈતન્ય મહાપ્રભુ ભવિષ્યવાણી કરે છે કે જેમ હું આવ્યો છું હજી આગળ 500 વર્ષ પછી બરાબર મારો સેનાપતિ પ્રગટ થશે, હું મારા સેનાપતિને મોકલીશ, મારી શક્તિનો અંશ એને આપીને મોકલીશ, જેથી આખા વિશ્વમાં કૃષ્ણ અને રામના નામનો જય ઘોષ કરાવશે. કોણ સેનાપતિ પ્રગટ થયા 500 વર્ષ પછી? ભક્તિનો ઠાકુરે ભવિષ્યવાણી કરી હતી. કોણ પ્રગટ થયા? હા, પ્રભુપાદજી. પ્રભુપાદ. બરાબર, 500 વર્ષ પછી એ પ્રભુપાદ પ્રગટ થયા અને એમને આખા જગતની અંદર શેરીઓ ગલીઓમાં, આજે પાકિસ્તાન જેવા પાકિસ્તાનમાં ઇસ્કોનના 14 મંદિરો છે, જાપાન હોય, ચાઇના હોય, સિંગાપોર હોય, એવા એવા દેશ છે જ્યાં મંદિર બનાવવાની મનાઈ છે. એવા એવા દેશ છે કે જે ધાર્મિકતામાં માનતા નથી. ચાઇનાના બંધારણમાં લખેલું છે કે અમે ભગવાનમાં માનતા નથી, એટલે ત્યાં ઇસ્કોનના મંદિર બનાવવા મુશ્કેલ છે. એવી એવી જગ્યાએ ચાઇનાની અંદર ઇસ્કોનના ભક્તો રહે છે, ઘરમાં ને ઘરમાં બંધ બારણે સેવા કરે છે. તમને ને મને આ મળી રહ્યું છે ને ઓનલાઈન કોર્સ, આપણને આની બહુ વેલ્યુ નથી. તમે ક્યારેક આટો મારો સિંગાપોર, ક્યારેક કોઈ કોન્ટેક્ટમાં હોય તો એને પૂછો. એવા ગલ્ફ કન્ટ્રીઝ છે, આરબ કન્ટ્રી છે, બરાબર, ત્યાં લોકો તિલક કરીને બહાર નીકળી શકતા નથી. તમે હું તિલક કરી શકીએ, હેડ સેવ કરી શકીએ, શિખા રાખી શકીએ, ધોતી કુર્તો પહેરીને બહાર જઈ શકીએ, પ્રચાર કરી શકીએ. એ લોકોને કરવો છે તો નથી કરી શકતા. બરાબર, એ લોકો એ જે તે દેશના નિયમો પ્રમાણે કપડા પહેરે, એક જગ્યાએ બધા નક્કી કરે, ત્યાં ભેગા થાય, મોટો હોલ હોય, મોટી જગ્યા હોય, મોટું મકાન હોય, ત્યાં ભેગા થાય, અંદર જાય, એક રૂમમાં જાય, કપડા ચેન્જ કરે, ધોતી કુર્તો પહેરે, તિલક કરે અને પછી ત્યાં હોલમાં બેસે, ભગવાનનું કીર્તન બધું કરે. બરાબર, બધું એ પતી જાય, બંધ બારણે સાઉન્ડ પ્રૂફ રૂમ ની અંદર બધું આ થાય, બધું પૂરું થાય, ફરીથી રૂમમાં જાય, એ ધોતી કુર્તો તિલક ને બધું કાઢી નાખવું પડે, માથે ટોપી પહેરી લેવી પડે, શિખા હોય નાની એવી તો એને પણ છુપાવવી પડે, બરાબર, અને ફરીથી એ દેશના પરિધાન પહેરીને બહાર નીકળવું પડે. આટલું અઘરું છે. શું લાગે તમને? ઇસ્કોનની શરૂઆત થઈ રશિયામાં, જયારે ઇસ્કોનનો પ્રચાર થયો, બહુ શરૂઆતમાં પ્રભુપાદે મોકલ્યા હતા. રશિયામાં જયારે પ્રચાર થયો તો કોઈ લોકોએ આવા લોકો જોયા નહોતા. રશિયા વાળાએ, રશિયા એટલે નાસ્તિક કન્ટ્રી જેવું છે, બરાબર. અત્યારે રશિયાની અંદર સેકન્ડ રિલિજન હરે કૃષ્ણ રિલિજન છે. તમને બધાને ખૂબ આનંદ થશે આ સાંભળીને કે રશિયા જેવા દેશમાં સેકન્ડ રિલિજન એટલે હરે કૃષ્ણ રિલિજન છે, બરાબર. એટલા લોકો હરે કૃષ્ણ મતલબ ઇસ્કોનમાં માનનારા છે. તો એ રશિયામાં શરૂઆત કેવી થઈ હતી? શું લાગે તમને? પ્રભુપાદના શિષ્યો રશિયામાં ગયા, પ્રચાર કર્યો. રશિયન ગવર્મેન્ટને એમ થયું કે આ લોકો તો વેસ્ટર્ન કન્ટ્રી અમેરિકામાંથી ત્યાંથી આ લોકો આવે છે, મતલબ આ કોઈ જાસૂસ લાગે છે, ધોતી કુર્તો પહેરીને તિલક શિખા રાખીને આપણા દેશમાં જાસૂસી કરવા આવ્યા છે. બધાને પકડીને જેલમાં નાખ્યા, બધાને પકડીને જેલમાં નાખી. ખાવાનું આપતા નહોતા, બીડબેગ બધાની લઈ લીધી હતી, બરાબર. ખાવાનું નહીં, પાણી નહીં, આખા દિવસમાં એક જ વાટકો ખાલી પલાળેલા ચોખા ને થોડું પાણી આપવામાં આવે, બીજું કોઈ વસ્તુ 24 કલાકમાં એક જ વસ્તુ આ મળે, બરાબર. ગવર્મેન્ટે એટલો ત્રાસ આપેલો છે, જીવતે જીવતા હાથમાંથી નખ ઉખાડેલા છે કે બોલો તમે ક્યાંથી આવ્યા છો, અમારા દેશમાં કઈ જાસૂસી કરવા આવ્યા છો? તમને મને હાથમાં માળા લેતા શરમ આવે છે. એ લોકોને ત્યાં માળા, એ લોકો ગવર્મેન્ટને જેલમાં લઈ લીધી હતી. તો આપણા ઇસ્કોનના ભક્તોએ, પ્રભુપાદના શિષ્યોએ એની ધોતીમાંથી ઉપરની જે પટ્ટી હોય એ પટ્ટીને ઉપરથી ફાડી અને પટ્ટીમાં 108 ગાંઠો કરી, 108 ગાંઠો બનાવી એ પટ્ટીમાં, જેમ આપણે દોરીમાં ગાંઠું બનાવી છે, અને એ 108 ગાંઠોના સહારે એ માળા કરતા હતા, 16 માળા, જેલમાં બેઠા બેઠા. તમને મને જે મળ્યું છે એની આપણને કદર નથી. અહીંયા આરામથી ગમે ત્યાં જઈને લેક્ચર લઈ શકો, ગમે ત્યાં જઈને લેક્ચર સાંભળી શકો, ગમે ત્યાં જઈને મંદિરમાં જઈ શકો, પ્રસાદ ખાઈ શકો છો. પણ આની પાછળ આવા મોટા મોટા મહાત્માઓનું બલિદાન છે. પ્રભુપાદથી બલિદાનની શરૂઆત થઈ અને હજી પણ ચાલુ છે ગલ્ફ કન્ટ્રીઝની અંદર. હજી પણ એવા દેશ છે કે જ્યાં આપણા ભક્તો જાય છે તો પેન્ટ શર્ટમાં જવું પડે છે,
ધોતી કુર્તો એલાઉડ નથી, ધાર્મિકતા એલાઉડ નથી. પેન્ટ શર્ટમાં ત્યાં જાય છે, ત્યાં રૂમમાં બંધ બારણે જ્યારે મીટિંગ થાય ભક્તો સાથે ત્યારે ધોતી કુર્તો પહેરે છે. બરાબર, આ જ્ઞાન મળ્યું છે ચૈતન્ય મહાપ્રભુની પરંપરામાં. તો સ્વયં ચૈતન્ય મહાપ્રભુએ આ ભવિષ્યવાણી કરી લીધી. કોણ ઉગાડી શકે સત્વગુણ રજોગુણ તમોગુણ માંથી આપણને? કોણ કાઢી શકે બહાર? સાક્ષાત ભગવાન આપણને કાઢી શકે. કારણ કે કોણ છે ભગવાન? તો કે એ જ પ્રકૃતિ જે દેવી છે એના અધિષ્ઠાતા છે. ત્યારે ભગવાન 14મા અધ્યાયની શરૂઆતમાં કહે છે અર્જુનને કે હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન હોય હું તને કહું છું. ને આ જ્ઞાન જાણીને મુનિજનો સિદ્ધિ પામ્યા હતા. ઋષિ મુનિઓ ઓલરેડી જે પવિત્ર હોય એનું પણ જો એને પવિત્રતા ટકાવી હોય, એનું ઋષિત્વ ટકાવવું હોય ને એને, તો એને પણ સત્વગુણ રજોગુણ તમોગુણનું જ્ઞાન હોવું જરૂરી છે. બરાબર, ભગવાન કે આગળ પદ્મ પુરાણની અંદર તમે જો 14 અધ્યાયના ત્યાં મહાત્મય છે, પણ અહીંયા ભગવાન આ અધ્યાયનું મહાત્મય સ્વયં પોતે બોલી રહ્યા છે કે 14મો અધ્યાય કેટલો મહત્વનો છે, પાયાનો અધ્યાય છે. શીલ પ્રભુપાદજીના કેટલાય બધા લેક્ચર આ અધ્યાયના આધીન છે. આ અધ્યાય ઉપર ખૂબ લેક્ચર આપ્યા છે પ્રભુપાદે, કારણ કે અધ્યાય સરળ છે અને જીવનમાં ઉતરી જાય એવો છે જો સમજાઈ જાય તો. અને એક વખત આ અધ્યાય જો જીવનમાં ઉતરી જાય, કારણ કે આ ના ઉતરે તો બધું નકામું છે. તમે એ જાણી શકતા નથી કે તમે કયા ગુણમાં છો ને મારે ક્યાં જવું છે, તો પૂરું થઈ ગયું. જેને 14મો અધ્યાય સમજાશે એને 17મો સમજાશે ને એને 18મો અડધો સમજાશે. 14મો નહીં સમજે અને 17માં કઈ ખબર પડવાની નથી. એટલે બરાબર ધ્યાનપૂર્વક સાંભળજો. આગળ બીજા શ્લોકમાં કહે છે કે ઇદમ જ્ઞાનમ ઉપાશ્રિત્ય, જે આ જ્ઞાનનો આશ્રય લે છે, સ્થિર થાય છે, બરાબર, એ મનુષ્ય મારા જેવી મમ સાર્ધમ્યમ આગતા, મારા જેવી દિવ્ય પ્રકૃતિ. ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિ એટલે ભગવાન થઈ જશું આપણે? શું લાગે છે સ્વીટી માતાજી, ભગવાન શું કહેવા માંગે છે? ભગવાન એમ કે છે કે મારા જેવી દિવ્ય પ્રકૃતિ પામશે એટલે શું થઈ જશે? ફરી જન્મ કે મૃત્યુ એની નહીં થાય, જન્મ મરણ બંધ. જન્મ મરણ નહીં થાય. ઓકે, જેમ ભગવાનનો જન્મ મરણ નથી એમ આપણો નહીં થાય. દર્શના માતાજી, દિવ્ય પ્રકૃતિ એટલે કેવી પ્રકૃતિ પ્રાપ્ત કરીશું આપણે? બોલો. ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરીશું. હા, 3 શબ્દ યાદ રાખો: ગુણાધીન, ગુણાતીત, ગુણાધીશ. 3. સત્વગુણ, રજોગુણ, તમોગુણ. એને આધીન જે હોય, એની અંડરમાં જે હોય એને શું કહેવાય? ગુણાધીન. આપણે બધા બદ્ધ જીવાત્માઓ. ગુણાતીત અવસ્થા, સત્વગુણ રજોગુણ તમોગુણ ને જે પાર કરીને જે ઉપર છે, જેને માયાદેવી પરેશાન કરી શકતી નથી. ક્યારે માયાદેવી પરેશાન ના કરે આનો ઉલ્લેખ છે ઈશોપનિષદની અંદર છે, ઉપદેશામૃતની અંદર પણ છે. બરાબર, તો આ અવસ્થા જયારે પ્રાપ્ત થાય પછી એ કદાચ પ્રલય જેવી પરિસ્થિતિ આવે ને કોઈ ફેર નથી પડતો, એ માયાદેવીથી પરે. એને કહેવાય ગુણાતીત અવસ્થા, જેમાં ભગવાનના પરમ ભક્તો, બરાબર, સ્વયં શિવજી, સ્વયં બ્રહ્માજી, આ બધા ગુણાતીત અવસ્થાની અંદર સ્થિત થયેલા. અને છેલ્લે આવે ગુણાધીશ અવસ્થા. કઈ? ગુણાધીશ, જેના પોતે અધીશ મતલબ સ્વામી છે એ. તો ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી એટલે આપણે ગુણાધીશ બની જશું? આપણે માયાના સ્વામી બની જશું? નહીં. ભગવાન ગુણાધીશ પણ છે અને ભગવાન ગુણાતીત પણ છે. તો આપણે ગુણાતીત બની જઈશું, પ્રકૃતિના 3 ગુણોથી ઉપર જતા રહીશું જો આપણે આ જ્ઞાન સાંભળીશું તો. અને જ્યારે આ ગુણાતીત અવસ્થા પ્રાપ્ત થાય તો ભગવાન કહે છે કે સર્જન સમયે જન્મ નથી. બરાબર, સર્જન સમયે જન્મ નથી અને પ્રલય કાળે વ્યથિત થતું નથી. બરાબર, તો આ છે આ જ્ઞાનનું મહાત્મય. પછી 14મા શ્લોક, 14મા અધ્યાયના 4થા શ્લોકમાં ભગવાન શું કહે છે? હે કુંતી પુત્રે, સમજી લેવું જોઈએ કે સર્વયોની, સર્વયોની શું કોંતેય, સર્વયોનીની વાત છે ભાઈ. 84 લાખ યોની, અહીં કોઈ એકની વાત તો થતી નથી. દેવી દેવતાઓથી લઈને બ્રહ્માજીથી લઈને કીડી મકોડાથી લઈને સર્વયોની શું કોંતેય મૂર્તય સંભવયંતિયા, જે અહીંયા સંભવ જન્મ દ્વારા સંભવ બનાવાય છે. તાસામ બ્રહ્મ અમહદ્યોની અહમ બીજ પ્રદ પિતા. કેટલું જોરદાર સ્ટેટમેન્ટ છે. હું તમને બધાને વારંવાર કહું છું કે આપણા પિતાજી આપણી રાહ જોવે છે, આપણે એના બાળકો છીએ. તમને એમ થાય ક્યાં લખ્યું છે કૃષ્ણ આપણા પિતા છે? આ શ્લોકમાં લખ્યું છે. શું કહે છે? અહમ બીજ પ્રદ પિતા, હું તમારા બધાનો પિતા છું. ઉપરથી લઈને નીચે સુધીના બધા જીવ તત્વોની વાત થાય
બ્રહ્માજી થી લઈ અને બધા 84 લાખ યોની. શિવજી આમાં નથી આવતા. શું કામ? કારણ કે શિવજી જીવ તત્વ નથી. શિવજી બ્રહ્માજી નથી. અવાજ જતો રહ્યો ગુરુ. અવાજ નથી આવતો પ્રભુજી. પ્રભુજી અવાજ નથી આવતો. અવાજ નથી આવતો. એક મિનિટ. હરે કૃષ્ણ. અવાજ નથી આવતો? હરે કૃષ્ણ. હવે આવ્યો પ્રભુ. આવ્યો. પ્રભુજી. હવે આવ્યો. તો ક્યાં સુધી સાંભળ્યું તમે? બ્રહ્માજી ને શિવજી એ તત્વમાં નથી આવતા. હા, યસ. તો હા, ઘણાને એમ થાય કે સર્વયોનિ સુકુંતે તો શિવજીના પિતા પણ કૃષ્ણ. બરાબર. એકચ્યુઅલી શિવ અને કૃષ્ણમાં કઈ તફાવત નથી. બ્રહ્માજી કૃષ્ણમાં તફાવત છે, કારણ કે બ્રહ્માજી કૃષ્ણના પુત્ર તરીકે પ્રગટ થયા છે. બરાબર. પણ શિવ છે તો કૃષ્ણ જ છે, કારણ કે એ તમોગુણના અધિષ્ઠાતા તરીકે શિવજી પોતે આવે છે. તો બ્રહ્માજી થી લઈને કીડી સુધીની 84 લાખ યોની, બરાબર, એ બધાના પિતા કોણ? અહમ બીજ પ્રદ પિતા. કોણ? કૃષ્ણ. હવે કોઈ ડાઉટ નથી ને? હું બધાને તમને કહું છું કે આપણા બધાના પિતાજી કૃષ્ણ છે. કોઈ શંકા નથી ને? ઘણી જગ્યાએ આમ તો આવે છે. આ એક શ્લોક લીધો છે. બરાબર. તો આપણે ભગવાનના બાળકો છીએ. ભગવાન આપણી રાહ જોવે છે. ત્યારે ભગવાન કહે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. બરાબર. સનાતન જીવ આ પ્રકૃતિના સંસર્ગમાં આવ્યો એટલે ગુણોથી બદ્ધ થયો. જીવે વિચાર્યું કે મારે ભોગ ભોગવવા છે, તો આપણા માટે એક બ્રહ્માંડનું નિર્માણ થયું. બ્રહ્માંડમાં નિર્માણ માટે આપણને બધાને અહીંયા ગર્ભાન્વિત કરવામાં આવ્યા. બ્રહ્માજી દ્વારા, શિવજી દ્વારા, જગદંબા દ્વારા આપણે બધા અહીંયા પ્રગટ થયા. પણ હવે ભોગ ભોગવવાની કોઈ મર્યાદા છે? મજા કરવાની કોઈ મર્યાદા છે જીવની? કોઈ લિમિટ નથી. જીવને બધું જ ભોગવવું છે. બધું જ. આજુબાજુમાં તમે જે જોવો છો એ બધું જ મારે ભોગવવું છે ને? આ કામના બધા જીવની. કોકની ગાડી, કોકનો બંગલો, કોકનું ઘર, કોકની સંપત્તિ, કોકના રૂપિયા પૈસા, અરે ત્યાં સુધી કોકની સ્ત્રી, કોકની બેન, કોકની દીકરી. છે ને? કામનાઓ તો આવી જ ભરેલી છે આ કોથળાની અંદર. તો આને મર્યાદિત કેમ કરવી? ભોગવવા માટે તો મોકલા. બાળકને ગાર્ડનમાં મોકલીએ છીએ. પપ્પા ગાર્ડનમાં જાવું, પપ્પા મારે ગાર્ડનમાં જાવું. તો પપ્પા શું કે? ગાર્ડનમાં જા, પણ ને કૂવો છે, ધ્યાન રાખજે, કૂવામાં નથી જવાનું, ને ટીંગાવાનું નથી, હિચકવાનું છે, પણ ઉભા નહીં, બેઠા. બરાબર. આ બધા નિયમો પપ્પાએ આપ્યા. આને કહેવાય માયાદેવી. સત્વગુણ, રજોગુણ, તમોગુણ. આ માયાદેવીનું બંધારણ આ જગત ઉપર આપવામાં આવ્યું, જેથી આપણે એક બેલેન્સ પેટર્નમાં ભોગ ભોગવી શકીએ. આપણા ઉપર કાયદાના નિયમો, જેમ ભારતનું બંધારણ છે ઇન્ડિયન પિનલ કોડ, એમ અનંત બ્રહ્માંડનું જે પિનલ કોડ છે ને, એ આ સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એ જે અખિલ બ્રહ્માંડની પિનલ કોડ છે. બરાબર. કે સત્વગુણમાં કામ કરે છે તો આવું ફળ, રજોગુણમાં મળે તો આ ફળ, તમોગુણમાં મળે તો આ સજા, રજોગુણની આ સજા, સત્વગુણની આ સજા બરાબર આપેલી છે. ઓકે. એટલે આ શું કામ આપ્યું? ઘણા એમ થાય કે માયાદેવી ભગવાને નામ મૂક્યું હોત તો આપણે માયામાં પડે જ નહીં, આપણે બધા ભક્તિ કરે. પણ આપણે ભક્તિ કરવા આવ્યા નથી ભાઈ. આપણે તો ભગવાનથી બાજીને અહીંયા આવ્યા છીએ. ભક્તિ કરવી હતી તો ત્યાં હતા જ આપણે ભક્તિ કરવા આવ્યા નથી. તો ભગવાન બોલાવવા આવે છે કે ભાઈ તમે ફરીથી યાદ કરો, પાછા આવી જાઓ. બરાબર. એટલે જ્યારે જીવ આ પ્રકૃતિના સંસર્ગમાં આવ્યો, બદ્ધ થઈ ગયો. તમે ભારતમાં રહ્યો છો, તમે પ્લેનમાં બેસીને અમેરિકા ઉતરો છો, જેવા અમેરિકામાં લેન્ડ થયા, એરપોર્ટની બહાર નીકળ્યા, તમારા ઉપર અમેરિકાનો કાયદો ઠોકી બેસાડવામાં આવે છે ફરજિયાતપણે. કે ખોટી વાત છે? અમેરિકામાં ઉતરીને તમે એમ કહેશો કે ના ભાઈ, હું તો ભારતીય છું અને મને અમેરિકાનો કાયદો ખબર નથી. બરાબર. ત્યાં આપણે જ્યાં ફાવે ત્યાં પાનની પિચકારી મારી દેશું. બરાબર. તો ચાલશે નહીં. ગલ્ફ કન્ટ્રીમાં જાઓ, કાયદા બહુ સ્ટ્રોંગ છે, બહુ સ્ટ્રિક્ટ છે. બરાબર. હવે ત્યાં જઈને એમ કહ્યું ના હું તો ભારતીય છું, પણ મને તમારા કાયદાની ખબર નહોતી, તો માફ કરી દેશે તમને? નહીં. એટલે ઘણાને એમ થાય કે આ પાપ કર્મ જે થાય છે અમને તો ખબર નથી, અજાણ્ય પાપ થયું એનું થોડું ફળ મળે. પાપ અગ્નિ સમાન છે. પાપ છે, માયાદેવી છે, બંધારણ છે, અગ્નિ સમાન છે. નાનું બાળક અગ્નિમાં હાથ નાખે તો દાજી જાય કે ન દાજે? કે અગ્નિ એમ કે ના નાનું બાળક છે ને, બિચારાને ખબર નથી પડતી, થોડુંક મોટું થવા દો પછી હું દજાડીશ. આવું છે? નહીં. દજાડે છે. બરાબર. નાનું બાળક હોય, ભારત દેશની હજી એક ઉદાહરણ તમને આપી દઉં. બરાબર. નાનું બાળક હોય, જનરલી 13-14 વર્ષનું થાય, એક્ટિવા ગેર વાળું બાઇક ચલાવતા આવડી જાય, એને નીકળી જાય લઈને, અને 4 રસ્તા ઉપર પોલીસ વાળા એને તરત રોકે. કેટલી ઉંમર થઈ? લાવ ભાઈ આધાર કાર્ડ, લાયસન્સ ક્યાં છે? લાયસન્સ તો નથી.
ઉંમર કેટલી? 14 વર્ષ. બરાબર. ક્યાં તાર પપ્પા ક્યાં છે? બોલાવ તરત, ફાઇન ભરવો પડશે. એ બાળક એમ કહેશે કે ભાઈ મને તો આ કાયદાની ખબર નહોતી, મેં વાંચ્યા નથી કાયદા, મને જાણ નથી. તો પોલીસ વાળા એમ કે છે હા બરાબર વાંચ્યા નથી ને તે, જા તું વાંચીને પછી બીજી વાર ફાઇન લગાડીશ. નહીં, આવું છે નહીં. તમારો જન્મ આ ભૌતિક જગતમાં થયો તો તમારે પ્રકૃતિના 3 નિયમોને જાણવા પડશે. અમેરિકામાં તમે લેન્ડ થયા તો પેલા તમારે અમેરિકાના કાયદાઓને સ્ટડી કરવા પડશે. ભારતમાં જન્મ થયો તો ભારતના સંવિધાનને તમારે માનવું પડશે. એવું તમે કહી શકો નહીં કે ના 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 મને ખબર નહોતી, મેં વાંચ્યા નથી. બરાબર. કોકને છરી મારી દીધી પેટમાં અને પછી પોલીસ પકડી જાય કે ભાઈ આ તો ખૂનનો ગુનો છે ને ભાઈ આઈપીસી ભાઈ 302 લાગુ પડે. આ 302 ની મને ખબર નહોતી ભાઈ, એટલે આ ભૂલ થઈ ગઈ છે, બીજી વાર ધ્યાન રાખીશ. ચાલશે આવું? એટલે ઘણા બધા એમ કે ના ના અમે પાપ કર્યા છે, હવે અમે કહી દેશું કે ભાઈ અમને ખબર નહોતી. ચિત્રગુપ્તના ચોપડે આવું કઈ ખબર નથી વાળો કોઈ જોગવાઈ નથી. એટલે આ અધ્યાય બહુ જ મહત્વનો છે. આગળ કહે છે નિષ્પાપ. અર્જુનને જાણવાની શું જરૂર છે આ પાપ ને પુણ્યની? અર્જુનને ભગવાને પેલા સર્ટિફિકેટ આપી દીધું. શું સર્ટિફિકેટ આપ્યું? અર્જુન તું નિષ્પાપ છે, યુ ડોન્ટ વરી માય બોય, તારે આ ચિંતા કરવાની જરૂર નથી. તો આ કે છે કોને? આ વાત કોને? તમને ને મને, આપણને બધાને. બરાબર. હે નિષ્પાપ અર્જુન. સત્વગુણના લક્ષણ કેવા? સત્વગુણ છે શુદ્ધ છે, એટલે પ્રકાશ આપનારો. સત્વગુણી લોકોને તમે ભગવદ ગીતાનો પ્રચાર કરો જલ્દીથી સમજી જાય. જ્ઞાનનો પ્રકાશ આપનારો, પાપ કર્મોમાંથી મુક્ત કરનારો છે. સત્વગુણી લોકો હોય પાપ ના કરે, કાળા બજારી ના કરે, ખોટું ના બોલે. બરાબર. અને આ ગુણમાં જે હોય, પણ પ્રોબ્લેમ એ છે કે સત્વગુણી લોકોમાં પ્રોબ્લેમ શું છે? જો અમુક પંચ સંપ્રદાય છે એ લોકો ખાલી સત્વગુણી બનાવે. પાન નહીં ખાવાના, માવા નહીં ખાવાના, બરાબર, બસ કાળા બજારી નીતિમત્તાપૂર્વક જીવન જીવવાનું. તો આનો એને ઘમંડ આવી જાય. તો અમે તો સમાજમાં બહુ પરફેક્ટ જીવીએ છીએ, અમારે ભગવદ ગીતાના જ્ઞાનની કઈ જરૂર નથી, ભગવાન કઈ ન હોય, બસ નીતિમત્તાથી જીવો, બીજી કઈ જરૂર નથી. તો સત્વગુણમાં આ પ્રોબ્લેમ છે. સત્વગુણમાં જો કૃષ્ણ એડ થાય તો શુદ્ધ સત્વ પ્રાપ્ત થાય, તો ધામ પ્રાપ્ત થાય. ખાલી સત્વગુણમાં હોય તો પાપ ના કરે, પણ પુણ્યનું ભાથું તો એનું બંધાય. હવે તમે જોશો સત્વગુણમાં પુણ્યનું ભાથું બંધાય તો શું થાય? સ્વર્ગ મળી શકે, ધામ નહીં મળી શકે. સ્વર્ગ ક્યાં આવેલું છે? આજ ભૌતિક બ્રહ્માંડમાં. બરાબર. પુણ્યનું ભાથું પૂરું થાય તો શું થાય? પાછું અહીંયા ધક્કો, હતા ત્યાં છે. તો ફાયદો શું? સત્વગુણમાં રહેવાનો ફાયદો શું થયો? સરવાળે ફાયદો કઈ થતો નથી. સત્વગુણમાં રહીને તમે જે પુણ્યનું ભાથું બાંધશો એ પુણ્ય સ્વર્ગમાં જઈને તમે વાપરી આવશો. તમારા સત્વગુણના પુણ્ય ત્યાં વપરાઈ ગયા, ફરીથી તમે આ જગતમાં પાછા પ્રગટ થવાના. ફરીથી એ જ સત્વગુણ, રજોગુણ, તમોગુણનું ચક્કર ચાલુ. ફાયદો કઈ છે નહીં. એટલે એમાં પણ બંધન છે સુખ અને જ્ઞાનનું. રજોગુણ અમર્યાદિત ઈચ્છાઓ. રજોગુણમાં કેવું હોય? આ જોઈ છે, તે જોઈ છે. બરાબર. એટલી કામના હોય, બિલ ગેટ્સ કરતા પણ વધારે પૈસા, માઉન્ટ એવરેસ્ટ ચડવો છે. બરાબર. મારે સૌથી સુંદર થવું છે, મારે ઘરડું નથી થવું. આજકાલ જો માણસોને ગઈઢું થવું જ નથી. બરાબર. હવે એ તમને કહેવાય નોટિસ મોકલાવવામાં આવે છે. બરાબર. વાળ સફેદ થયા તો પેલી નોટિસ આવી ગઈ તમારી. બરાબર. કે ભાઈ ભગવાનનું નામ લેવાનું ચાલુ કરો. આપણે કાળા કરાવી નાખ્યા. બરાબર. મોઢામાં દાંત ઢીલા પડવા માંડ્યા, દાંત નીકળવા માંડ્યા, બીજી નોટિસ આવી, ભગવાનનું નામ લેવા માંડો, સમય નજીક છે. આપણે 32 પહેરવા માંડ્યા, ઇમ્પ્લાન્ટ કરાવવા માંડ્યા. પેલા કરતા ના, હવે વાંધો નહીં, મજબૂત. સાંધા ઘસાવા માંડ્યા, હાલી નથી શકતા આપણે. ત્રીજી નોટિસ આવી કે હવે તો હાલી નહીં શકાય, એક જગ્યાએ હવે તાટી વાળીને બેહો ને ભગવાનનું નામ લ્યો. નહીં, અમે હાંધા બદલાઈ આવશું. જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવી આવ્યા આપણે બધા જઈને. બરાબર. ગઈઢું થવું નથી. એકચ્યુઅલી આ એક પછી નોટિસ આપણને આવે છે ઉપરથી કે હવે મેં તમને ઓલું બિઝનેસમેન નું ઉદાહરણ આપ્યું હતું કે નહીં? નારદજી મળવા ગયા, હવે ભક્તિ કરી લે. તો કે ના, હજી તો બાળકો સેટ નથી, હવે ભક્તિ કરી લે. ના, હજી બાળકોને લગ્ન બાકી, હવે ભક્તિ કરી લે. પછી ખબર છે ને, દાદા બનીને બેસે, હવે ભક્તિ કરી લે. ના, મારે રક્ષા કરવી છે. પછી બધા એને ઘર ભેગું થઈને ધોકે મારે છે. આ હાલત છે આપણી. બરાબર. તો એટલી ઈચ્છાઓ છે, 100 વર્ષ જીવવું છે, 150 વર્ષ જીવવું, કોઈને મરવું નથી. વૈજ્ઞાનિકો એવા રિસર્ચ અત્યારે કરી રહ્યા છે કે આપણે અમર થઈ જાય, પણ એમાં કોઈ દી એ સફળ થવાના નથી. અમર્યાદિત ઈચ્છાઓ. આનાથી શું થાય? આ અમર્યાદિત ઈચ્છાઓના કારણે આપણે એવા કર્મ કરીશું કે જે સકામ કર્મ થશે ને એનાથી આપણું બંધન થઈ જશે. એક પછી એક બંધન થશે ને ફરીથી આપણે આયા. બરાબર.
આગળ આવે તમોગુણ. તમોગુણ કેવો છે? અજ્ઞાનથી ઉત્પન્ન થાય છે, દેહધારી જીવનો મોહ છે, અને ઉન્માદ એટલે કે એમાં નાનપણ. તમે ગમે એમ કહો તો એ સમજાવે, સમજે નહીં. આળસ, કાલ કરી લઈશું. એટલે જ આ યુગનું નામ શું છે? કલિયુગ. તમે એમ કહો કે ભાઈ ભગવદ્ ગીતાના ક્લાસમાં કાલે જોઈન થઈશું, આજે બિઝી છીએ થોડા, એમાં આજ તો પાછો રવિવાર છે, પાર્ટિસિપન્ટની સંખ્યા 80 જ છે. જો રોજ 110 હોય, આ 30 જણા ગયા ક્યાં છે? कल ज्वाइन करेंगे, सोमवार को, आज संडे है, आज एंजॉय करेंगे. कलयुग નો પ્રભાવ છે આ, માયાદેવી નો પ્રભાવ છે. જે માયાદેવી વિશે જ્ઞાન લેવાનું છે, માયાદેવી થી બહાર નીકળો, એ દિવસે બધા હુતા છે, કાલ પાછા પ્રગટ થશે પુરુષોત્તમ યોગ ની અંદર. માયાદેવી થી બહાર નીકળવાનું હતું, એ અધ્યાય ભણ્યા વગર પુરુષોત્તમ યોગ જાણવા આવશે આવતીકાલે. કેમ સમજી શકશે પુરુષોત્તમ યોગને? કેમ સમજી શકશે? માયાદેવીને પાર કર્યા વગર કાલ ભગવાન કહેશે મારા ધામમાં આવો. પણ આજે કહે છે કે કેમ ધામમાં આવશો? કેમ ધામમાં જવું છે એ અધ્યાય એટેન્ડ નથી કરવો, પણ ધામમાં આવવું છે એ અધ્યાય કાલે એટેન્ડ કરવા આવશે બધા. જ્યાં 30 જણા હાજર નથી, એ કઈ રીતના થશે? કલ કરેંગે, કલયુગ, ઉન્માદ, આળસ, નિંદ્રા છે ને આજ બધા હજી ઉઠા નહીં હોય કેટલાય તો, કારણ કે હજી 8:45 જ થયા છે. રવિવારે ઉઠવાનો ટાઈમ કેટલો? તો કે ઊંઘ પૂરી થાય એટલો. મમ્મી આજ ઉઠાડતી નહીં, હું 11 વાગે ઉઠો તો વાંધો નહીં, 12 વાગે ઉઠો તો આજ ઉઠાડતી નહીં, આજ રવિવાર. આ ઘોર તમોગુણ નું લક્ષણ છે. તમને એમ થાય પ્રભુજી શું વાંધો, બાળકોને સુવા દેવા જોઈએ. તમોગુણની પ્રેક્ટિસ કરતા કરતા બાળક તમોગુણી બનશે, ધીમે ધીમે તમોગુણમાં જ રહેશે અને તમોગુણમાં મૃત્યુ પામશે. તો તમોગુણમાં મૃત્યુ થવાથી શું થાય જોઈએ આગળ. બરાબર. હે ભરત પુત્ર, સત્વગુણ સુખથી બાંધે સોનાની સાંકળ છે, રજોગુણ સકામ કર્મથી બાંધે ચાંદીની સાંકળ છે, અને તમોગુણ જ્ઞાનને ઢાંકી દેશે, પ્રમાદથી બાંધશે લોખંડની સાંકળ છે. 3 બંધન છે. કેવી રીતના 3 બંધન છે જોઈએ આપણે આગળ. બરાબર. તો હવે આ જે સત્વગુણ, રજોગુણ, તમોગુણ છે એ એક સરખો રહે હંમેશા? તો કે ના, એવું ન બને. કોઈ વ્યક્તિ સતત સત્વગુણમાં છે, સતત રજોમાં છે, સતત તમોમાં છે. તમે આ ક્લાસમાં છો ત્યારે તમે સત્વગુણમાં છો. જેવા તમે બિઝનેસ ઉપર જાશો, પૈસા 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 પૈસા, તમે રજોગુણમાં છો. તમે કંટાળી જશો, કોઈ ઉપર ક્રોધ કરશો, ગુસ્સો કરશો, આવીને સુઈ જશો ઘોર નિંદ્રામાં, ત્યારે તમે તમોગુણમાં છો. એક જ વ્યક્તિ 3 ગુણમાં હોઈ શકે. સત્વગુણ તો આ કઈ રીતના હોય? તો કે ક્યારેક સત્વગુણ, રજોગુણ, તમોગુણને હરાવી દે. આ ક્લાસમાં એવું થાય, ક્લાસમાં તમે આવો, રજોગુણ તમારો અત્યારે હારી ગયો, તમોગુણને હરાવી તમે સત્વગુણમાં છો અત્યારે. ક્યારેક એવું થાય રજોગુણ બાકીના 2 ને હરાવી દેશે, ક્યારેક તમોગુણ બાકીના 2 ને હરાવીને સર્વોપરિતા. તો આ સતત સ્પર્ધા ચાલી રહી છે, ખેંચાતાણી. આ સ્પર્ધામાંથી જ આપણે બહાર નીકળી જવાનું છે, આપણે શુદ્ધ સત્વમાં જવાનું છે. બરાબર. આગળ હવે ભગવાન સત્વગુણ હોય, ફરીથી એકવાર રિવાઇન્ડ કરાવે છે કે સત્વગુણ હોય તો સર્વ દ્વાર, શરીરની અંદર 9 દ્વાર, 9 દ્વારે પૂરે દેહી. બરાબર. 9 દ્વાર છે આપણા શરીરની અંદર, 2 આંખ, 2 નાક, 2 કાન, મુખ, ગુદા, ઉપસ્થ. બરાબર. 9 દ્વાર છે. જ્ઞાનથી પ્રકાશિત થાય ત્યારે વ્યક્તિ સત્વગુણનો અનુભવ કરી શકે છે. તમે લેવલ 2 માં આવશો ત્યારે વધારે ડિટેલમાં આપણે એમાં જઈશું. રજોગુણમાં ખૂબ આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદ્યમ. બરાબર. કેટલા પગાર કેટલો આપશો? 15,000. અચ્છા 20,000 આપશો તો હું હજી 3 કલાક વધારે કામ કરીશ. બરાબર. અરે મારી ઈચ્છા પૂરી થાય એટલા પૈસા આપો તો હું 24 કલાક કામ કરવા માટે તૈયાર છું. 1 પ્લોટ છે, હજી 2 પ્લોટ લેવા છે. ઘરે 1 ગાડી છે, બીજી 2 ગાડી લેવી છે. બરાબર. ઉગ્ર ઉદ્યમ એના માટે કરશે. જનરલી ભગવદ ગીતામાં એવું લખ્યું છે ખપ પૂરતું કામ કરવું જોઈએ. આપણે શું કરીએ છીએ? ઉગ્ર ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છાઓ અને લાલસાના લક્ષણો પ્રગટ થાય. શેમાં? રજોગુણમાં. તમોગુણમાં અંધકાર, જ્ઞાનનો અંધકાર. એને જેમ તમે ભગવદ ગીતા સમજાવવા જાઓ, બરાબર, એમાં કાંઈ એને પલ્લે પડવાનું નથી, કારણ કે જ્ઞાનના અંધકાર તળે સૂતેલા છે. બરાબર. પછી જડતા, જડ, ગમે એમ સમજાવો. ઉન્માદ, એને જેમ કરવું એમ જ કરશે. અને મોહના વ્યક્ત છે, એટલે મોહના કારણે એ ડ્રગ્સ, બરાબર, આલ્કોહોલ, આવા બધા વ્યસને ચડશે. તો આ બધા લોકો, હવે તમને એમ થાય કે પ્રભુજી ઠીક છે, બાળકો છે, વાંધો નહીં, સત્વગુણમાં હોય, અથવા તમને એમ થાય કે ભાઈ તમોગુણમાં, રજોગુણમાં આલ્કોહોલનું આવું બધું વ્યસન થાય, તો તમને એમ થાય કે ભાઈ છોકરાઓની ઉંમર છે, અત્યારે નહીં કરે તો ક્યારે કરે? હું તો મુંબઈમાં, બેંગ્લોરમાં 2 જગ્યાએ મારું એજ્યુકેશન થયું, એટલે મને પોતાનો અનુભવ છે કે મુંબઈમાં મારા ક્લાસમેટ, બેંગ્લોરમાં મારા ક્લાસમેટ શું કરતા હતા. બરાબર.
રિસ્ટરની અમારા ફ્લેટમાં, અમારા રૂમમાં આલ્કોહોલની બોટલો ગોઠવેલી હોય, જેને જે બ્રાન્ડ પીવું હોય. બરાબર. એમાં અમારા જેવા ગયણા ગાંઠા 2-4 જણા હતા જેને અડતા નહોતા. બાકી બધા જે પીવો હોય કે આનંદથી. કોઈ ખબર જ નથી કે આ પાપ છે. શાસ્ત્રમાં ત્યાં સુધી લખ્યું છે ગંગાજી છે જગતમાં બધાને પવિત્ર કરી શકે, પણ જે પાત્રમાં એક વખત આલ્કોહોલ, એક વખત દારૂ ગયો, એ પાત્રને સ્વયં ગંગાજી ક્યારેય પવિત્ર કરી શકતા નથી, ક્યારેય સ્વચ્છ નથી કરી શકતા. શાસ્ત્રમાં લખેલું છે. એ આલ્કોહોલ આપણે નાખીએ છીએ આપણા શરીરમાં. બરાબર. ઘોર તમોગુણમાં જીવનારી આ આવનારી પેઢી આપણી આ જ તમોગુણમાં અસીમિત ઈચ્છાઓ સાથે, ભોગ કરવાની ઈચ્છાઓ સાથે વૃદ્ધ થશે. કોઈ દી માળા નહીં કરે, જપ નહીં કરે, તમોગુણમાં જ મૃત્યુ પામશે. તો ગતિ કેવી થશે? આજે તમે તમારા બાળકો માટે પોલિસી લ્યો છો, તમારા બાળકો માટે પૈસા એકઠા કરો છો, મકાન બનાવો છો, તમારી દીકરી માટે રૂપિયા પૈસા ભેગા કરીને લગ્ન થાય એની વ્યવસ્થા તમે કરી રાખો છો. શું કામ? તમે પ્રેમ કરો છો. બરાબર. પણ ખરેખર જો તમે એને પ્રેમ કરતા હોય, તમે તમારા દીકરા દીકરીને, તો તમારે એને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવું પડશે. શું કામ? કારણ કે તમે આ જન્મમાં જે કઈ વ્યવસ્થા કરી છે તો આ જન્મ પૂરતી છે. તમારું બાળક તમોગુણમાં રહ્યું, તમારું બાળક રજોગુણમાં રહ્યું, તમારું બાળક મૃત્યુ પામશે. આવતા જન્મમાં એના પાપ કર્મોના કારણે, તમોગુણના કારણે એ મૂઢ યોની શું જાય તે નીચલી યોનીમાં જશે. કાગડા કૂતરા બનશે, ડુકર બનશે, કૂતરો બનીને રોડ ઉપર જતો હશે, કોઈ ટ્રક એને કચરી નાખશે, ડેડ બોડી કોઈ ઉપાડવા વાળું નહીં હોય. એ જ તમારો દીકરો. પણ તમે તો વિચારતા જ નથી ને. તમે તો એવું વિચારો છો કે શરીર પૂરું એટલે પૂરું. શું કામ પિતૃ તર્પણ કરો છો? શરીર પૂરું તો પૂરું હોય તો. શું કામ શ્રાદ્ધ શું કામ નાખો છો દર વર્ષે? શું કામ પિતૃ તર્પણ કરો છો? વાય? આપણે માનીએ છીએ ને કે આગળની એની ગતિ છે કઈ, એટલા માટે આપણે સનાતન ધર્મ પિતૃ શ્રાદ્ધ બીજી બધી વિધિઓ ઘણી બધી કરીએ છીએ, વૈદિક વિધિઓ. વાય? જો ખરેખર એ કરતા હોય તો એના પહેલા કરવું આ જરૂરી છે કે એ જ બાળકને ભગવત ભક્ત બનાવો, વૈષ્ણવ બનાવો, તો આગળ જતા એ કાગડા કૂતરાની યોનીમાં નહીં જાય, કાગડા કૂતરાના મોતે નહીં મરે. કડવા લાગશે મારા શબ્દો, પણ ખરેખર બાળકને પ્રેમ કરતા હોય તો ભગવત ભક્તિ એને આપો. સત્વગુણમાં પ્રેક્ટિસ કરતા કરતા કોઈ વ્યક્તિ મૃત્યુ પામશે તો શું થાય? ઉપરના લોકો પ્રાપ્ત થાય. ધામ નથી લખ્યું, જો ઉચ્ચતર લોકો પ્રાપ્ત થાય. રજોગુણમાં મૃત્યુ પામે તો શું થાય? તો કે ભાઈ સકામ કર્મ કરતા હોય ત્યાં, એટલે કે આઈને આયા. તમો ગુણમાં, બરાબર, તો ભગવાન કહે છે તમો ગુણમાં મૃત્યુ પામે એ મનુષ્ય પશુ યોની ગ્રહણ કરે છે. ઘણા એવા પંથ સંપ્રદાય ભારતમાં ચાલે છે, એવું માને છે કે મનુષ્યને મનુષ્ય જ યોની મળે. શાસ્ત્ર ઉપાડીને જોઈ લો, ભરત રાજા આગળ હરણ બનીને બેઠા છે. બરાબર. આ શબ્દ વેદ વ્યાસજીના છે, શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર. ખોટું છે? ભાગવત પરીક્ષિત મહારાજને વાર્તાઓ કરવા બેઠા છે સુખદેવજી. પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ છે. ઘણા બધા એમ કે ભાગવતમાં ખાલી વાર્તાઓ છે, ખોટી, હવામાં, કપોળ કલ્પિત. પરીક્ષિત મહારાજ છે વેદો ઉપનિષદોના પ્રકાંડ જ્ઞાની પોતે છે, ધન સંપત્તિ બધું છે, છતાં યજ્ઞ નથી કરતા, દાન નથી કરતા, તપ નથી કરતા, હિમાલયમાં એક પગે ઉભા નથી રહેતા. ભાગવત સાંભળવા માટે બેઠા છે સુખદેવજી પાસે. 7 દિવસની ભાગવત પૂરી થઈએ, પરીક્ષિત મહારાજ છે ગોલોક વૃંદાવન ધામની યાત્રાએ નીકળી પડે છે. વાર્તાઓ છે ભાગવતમની અંદર કપોલ કલ્પિત, બધી સત્ય ઘટનાઓ એમાં વર્ણન છે. આપણી બુદ્ધિ ટૂંકી પડે છે એટલે આપણને સમજાતું નથી. એ જ ભાગવતની અંદર ભરત રાજાનું મૃત્યુ થઈ હરણ બને છે, આપણે આગળ કથા જોઈ હતી. એટલે એવું બિલકુલ નથી કે મનુષ્ય આગળ મનુષ્ય જ બને. કર્મ પ્રમાણે મૃત્યુ સમયની ઈચ્છા, જન્મના કર્મ, આ બે વસ્તુનો સરવાળો, એટલે આગળનું તમારું શરીર પ્રાપ્ત થવાનું છે. તમો ગુણમાં પશુઓની પ્રાપ્ત થશે. બરાબર. તમે જોવો અહીંયા બહુ અંગ પ્રદર્શન કરવાની અત્યારે બધાને બહુ શોખ જાગ્યા છે. આગળ વૃક્ષની યોની પ્રાપ્ત થાય. ખરાબ ખરાબ ખાવાની ઈચ્છા હોય, ડુકરની યોની પ્રાપ્ત થાય. ઊંઘવાની બહુ તમોગુણમાં ઈચ્છા હોય, આગળ ભાલુ બને, 6 મહિના સુતારીએ. શું કામ 84 લાખ યોનીનું નિર્માણ બ્રહ્માજીએ કર્યું છે? કારણ કે આપણી પોતાની જે ઈચ્છા, એ મુજબની ઈચ્છા પ્રમાણેની યોની બ્રહ્માજીએ બનાવી છે. શું કામ? કારણ કે આપણે ભગવાનથી વિમુખ થઈને આપણી ઈચ્છા પૂરી કરવા માટે આ ભૌતિક જગતમાં આવ્યા છીએ. તો અલ્ટિમેટ આ વ્યવસ્થા ભગવાન દ્વારા બનાવી કે જાઓ તમે ઈચ્છા પૂરી કરીને પાછા આવી જાઓ મારી પાસે, કાંઈ વાંધો નહીં. બરાબર. એટલા માટે આ નિર્માણ થયું. આગળ પુણ્ય કર્મનું ફળ શુદ્ધ સાત્વિક હોય, રજોગુણનું કર્મ દુઃખમાં અને તમોગુણનું કર્મ મૂર્ખામીમાં. બરાબર. સત્વગુણ વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય, રજોગુણ લોભ ઉત્પન્ન થાય, તમોગુણ પ્રમાદ મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય. રિવિઝન કરાવે છે, આગળ આપણે ભણી ગયા એ જ. સત્વગુણી મનુષ્ય ક્યાં જાય? હમણાં કહ્યું મેં તમને, ઉચ્ચતર લોક. રજોગુણી પૃથ્વી લોક અને જઘન્ય ગુણ વૃત્તિસ્થા અધો ગચ્છંતી તામસા.
જે જઘન્ય તમોગુણની અંદર જે જીવે છે અને છેલ્લે મરે છે, ક્યાં જાય છે? નરક લોકની પ્રાપ્તિ કરે છે, નીચલી યોનિની પ્રાપ્તિ થાય છે. આગળ કહ્યું નીચલી યોનિ, તો આ 14 લોકનું નિર્માણ એમ જ નથી થયું, ગુણ પ્રમાણે થયું છે. 84 લાખ યોનિ એમ જ નથી થઈ, ગુણ પ્રમાણે થઈ છે. તમારી ને મારી ઈચ્છા પ્રમાણે થઈ છે. બરાબર. તો આ સ્થિતિને કેવી રીતના પાર કરીશું? મારે નીકળવું છે 3 ગુણોની બારે. જેમ ભગવાને અર્જુનને બીજા અધ્યાયમાં કીધું તો, અર્જુન બરાબર, ત્રૈગુણ્યા વિષયા વેદા નેત્રૈગુણ્યો ભવાર્જુન, અર્જુન 3 ગુણોની પાર બહાર નીકળી જાય. 3 ગુણમાં નહીં અર્જુન. જો કોઈ મનુષ્ય સારી રીતના જાણી લે કે બધા જ કાર્ય શેના દ્વારા થાય છે? 3 ગુણો દ્વારા. બરાબર. આગળ મેં તમને ઉદાહરણ આપ્યું હતું ટીવી સિરિયલનું. ગઈકાલે સિરિયલ ચાલતી હોય, આપણે રડતા હોય, આપણે હસતા હોય, આપણે કાંઈ લેવા દેવા નથી. આ જગત આખી એક સિરિયલ ચાલી રહી છે, મૂવી ચાલુ છે. તમને એમ થાય કે આ હું આની હારે લેવા દેવા છે મારે, એના દુઃખમાં દુઃખી, એના સુખમાં સુખી. પણ આજ તમે જાણી લો કે જે કંઈ થાય છે પ્રકૃતિના 3 ગુણો દ્વારા થાય છે. બરાબર. અન્ય કોઈ કરતા નથી. તથા જે પરમેશ્વરને જાણી લે છે 3 ગુણોથી પરે થઈ, એને ખબર પડી જાય છે કે અહીં મારે કાંઈ લેવા દેવા નથી. અહંકાર વિમૂઢ આત્મા કરતા અહમ ઇતિ મન્યતે. બરાબર. અહંકારથી વિમુખ થયેલો આત્મા છે પોતાની જાતને કરતા માને છે. જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય ને, તો જન્મ મૃત્યુ ગણપણ એના કષ્ટોમાંથી મુક્ત થઈ જાય ને આ જ જીવનમાં અમૃત ભોગવે. તમને એમ થાય પ્રભુજી તમે બધી વાત કરો છો ને મૃત્યુ પછીની, બરાબર, આ જન્મમાં શું ફાયદો મળે એની કઈક ચર્ચા કરો. બરાબર. તો ભગવાન કહે છે આ જન્મમાં તમે અમૃત ભોગવી શકશો. બરાબર. તમે પ્રભુપાદનો લાસ્ટ મોમેન્ટનો વિડીયો જુઓ, છેલ્લી અવસ્થાનો વિડીયો આજે યુટ્યુબમાં છે, ભાવિન પ્રભુ તમારી સાથે શેર કરશે. બરાબર. એ પ્રભુપાદ બરાબર સૂતા છે બેડ ઉપર, એના હાથ હલતા નથી, પગ હલતા નથી, અને એનું શરીર એમનેમ જ સ્થિર થયેલું, પણ એના મુખમાંથી ભાગવતમના શ્લોકો નીકળે છે. ભાગવતમ, વેદો, ઉપનિષદો, પુરાણોના ત્યાં પરપટ આપી રહ્યા છે. છેલ્લા શ્વાસ સુધી કૃષ્ણની સેવા કરવાનો નિશ્ચય. બરાબર. ત્યારે એને બાજુમાં બેઠેલા ભક્તો પૂછે છે પ્રભુપાદ તમને તકલીફ કઈ થાય છે? પ્રભુપાદ કે મને કોઈ તકલીફ નથી. કેટલી બધી બીમારી હતી છેલ્લે, મને કોઈ તકલીફ નથી. હું તો મારા કૃષ્ણના હાથમાં સેફ છું, મને કોઈ વાંધો નથી. મારા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ, લીવરનું કેન્સર, ચામડીનું કેન્સર, લીવર ટ્રાન્સપ્લાન્ટ, કિડની ટ્રાન્સપ્લાન્ટ, પેરાલિસિસ, એક આંખે દેખાતું નથી. બરાબર. અને એક આંખે બરાબર દેખાતું નથી, બીજા આંખમાં ધૂંધળું દેખાય છે, સાંભળવામાં તકલીફ થાય છે, છતાં પણ હોસ્પિટલમાં જયારે આઈસીયુમાં એડમિટ છે, નાકમાં નળી છે, મોઢામાં નળી છે, ત્યારે બાજુમાં આસિસ્ટન્ટને બોલાવે છે અને એને મશીન આપે છે કીબોર્ડ ટાઈપનું. તો ગુરુ મહારાજ એના આંગળીથી કીબોર્ડમાં ટાઈપ કરે છે કે આ નર્સને માળા આપો, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરાવો. બાજુના બેડ ઉપર એક વ્યક્તિ મૃત્યુ પામી રહી છે, છેલ્લા શ્વાસ છે. મારા ગુરુ મહારાજ બોલાવે છે એના શિષ્યોને કે જલ્દી આવો, આ એક જીવ છે તે જઈ રહ્યો છે, હું એને દીક્ષિત કરી દઉં, હું એને દીક્ષા આપી દઉં. અત્યારે જ એને એના કાનમાં હરે કૃષ્ણ મહામંત્ર બોલું, મારી સામે આ જીવ નરકની યોનિ પ્રાપ્ત કરશે, નીચલી યોનિમાં જશે, મારાથી જોવાતું નથી. હું અત્યારે જ આને દીક્ષિત કરું, ચૈતન્ય મહાપ્રભુની પરંપરામાં આપું, જેથી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય અને એને ભગવત ધામ પ્રાપ્ત થાય. પોતાના નાકમાં મોઢામાં નળીઓ છે અને એમ કે છે કે હું અત્યારે બાજુમાં ઉદ્ધાર કરું, દીક્ષા આપું. આ જ જન્મમાં અમૃત છે. કોઈ દુઃખ નથી, શરીરથી તો ક્યારના પરે છે. તમને ને મને એવું લાગે, મહાન ભક્તોના જીવનમાં દુઃખ આવે, શરીરમાં દુઃખ આવે, તમને ને મને એવું લાગે કે બહુ દુઃખી છે, પણ એ પોતાના કર્મે દુઃખી નથી. એ અમારા જેવા પાપીઓને દીક્ષા આપીને કર્મ લીધા છે, એ કર્મના ફળ એ અહીંયાને પૂરા કરે છે. જયારે યજ્ઞ કરવામાં આવે, દીક્ષા થાય ને, યજ્ઞ કરવામાં આવે, આપણા કર્મ છે આપણા ગુરુ મહારાજ લે. બરાબર. અને ત્યાં પૂરું કરે. બરાબર. તો અમૃત આ જ જીવનમાં પ્રભુપાદના છેલ્લા શ્વાસ સુધી. તમે જો ડોક્ટરો સરપ્રાઈઝ છે, બધા મીટરો ખોટા પડે છે ડોક્ટરોના. બરાબર. આગળ કયા લક્ષણો દ્વારા વ્યક્તિ ગુણોથી પરે થયેલો? બાકી કોઈ પણ એમ કહી દે હું 3 ગુણોથી પરે છું. બરાબર. તો અર્જુન પૂછે છે પ્રભુ 3 ગુણોથી પરે થઈ ગયું હોય કેમ ઓળખી શકાય? લક્ષણો કેવા હોય? આચરણ કેવું હોય? બરાબર. ત્યારે ભગવાન આગળ 22 થી 25 શ્લોકમાં કહે છે પ્રકૃતિથી 3 ગુણોને પરે હોય, એને કોઈ આસક્તિ ના હોય, મોહ ના હોય, ઘૃણા ના કરે, કોઈ આકાંક્ષા રાખે નહીં, પ્રકૃતિના 3 ગુણોથી બધું થાય છે,
એટલે એ પોતે તટસ્થ હોય છે, પોતાના અંદર સ્થિત હોય છે, સુખ દુઃખ ને સમાન માને છે. માટીનું ઢેફું હોય, પથ્થર હોય, બધું કૃષ્ણનું, બધું કૃષ્ણની સેવામાં. સોનાની લગડી હોય કૃષ્ણની સેવામાં. અનુકૂળ હોય, પ્રતિકૂળ હોય, બધામાં સમાન. શત્રુ હોય, મિત્ર હોય, બધા પ્રતિ સમાન વ્યવહાર અને બધા દુનિયાવી કાર્યોનો પરિત્યાગ કરી દીધો. આવો કોઈ વ્યક્તિ મળે તો સમજવું કે આ પ્રકૃતિના 3 ગુણોને પાર થઈ ગયેલો છે. સહેલું નથી. બરાબર. જેમનું સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી મામ ચ યો અવ્યભિચારણે ભક્તિ યોગેન સેવતે. ફરીથી કૃષ્ણ કહે છે છેલ્લે રસ્તો શું છે? મામ ચ યો અવ્યભિચારેણ. અવ્યભિચારણી નહીં. અવ્યભિચારી કોને કહેવાય? વ્યભિચારી કોને કહેવાય? વ્યભિચારી. જ્યારે કોઈ સ્ત્રીના લગ્ન થઈ ગયા હોય અને એ સ્ત્રીના બાહ્ય સંબંધો હોય, પુરુષના લગ્ન થઈ ગયા હોય અને બીજી સ્ત્રી સાથે સંબંધ હોય, તો સ્ત્રીને અને પુરુષને વ્યભિચારી કહેવાય. બરાબર. વ્યભિચારી. એમ તમારા ને મારા લગ્ન થઈ ગયા છે. કોની સાથે? કૃષ્ણ સાથે. તમારા ને મારા સ્વામી છે, કૃષ્ણ છે. હવે એને મૂકીને જો પછી બીજી બધી જગ્યાએ માથા નમાવા જવાનું હોય, મેં આની પહેલા પણ કીધું હતું, અપમાન કરવાની વાત નથી. દેવી દેવતાઓનું આપણે અપમાન નથી કરતા, દંડવત પ્રણામ કરીએ, મંદિરે જાય બધું, પણ સ્વામી એક જ હોય. જેમ એક પત્ની હોય, એનો પ્રેમ એના પતિ પ્રત્યેનો હોય, માન સન્માન બધા માટે હોય. ઘરમાં જેટલા પણ વ્યક્તિઓ બધાની સેવા કરશે, ખાવાનું બનાવશે, પથારી પાથરશે, બધું કરશે. બરાબર. પણ પ્રેમ કોના માટે? પતિ પ્રત્યે. સમર્પણ કોના પ્રત્યે? પતિ પ્રત્યે. એમ તમારા અને મારા પતિ કોણ છે? કૃષ્ણ. અહમ બીજ પ્રદ પિતા. બરાબર. એના પ્રત્યે આપણું આવી અવ્યભિચારની ભક્તિ હશે તો ભગવાન કહે છે પ્રકૃતિના 3 ગુણો તો હું ઓળંગી દઈશ, એને ઓળંગાવી દઈશ, બ્રહ્મ પદ સુધી લઈ જઈશ. ઘણાને એમ થાય કે બ્રહ્મ એટલે નિરાકાર. બ્રહ્મ એટલે નિરાકાર નહીં, એ નિર્વિશેષ બ્રહ્મ તેજ નીકળે છે, મારા શરીરમાંથી નીકળે છે. અમર્ત્ય અવિનાશી સનાતન માયાવાદીના ગાલ ઉપર તમાચો છે ભગવાન દ્વારા. ઘણા બધા એમ કે ભગવાન નિરાકાર છે. બ્રહ્મ નિરાકાર. બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અહમ. એ બ્રહ્મ તો મારા શરીરમાંથી નીકળતું તેજ છે, ભગવાન કહે છે. બરાબર. તો એ અંતિમ સુખની સ્વાભાવિક અનુભૂતિ પ્રાપ્ત થાય છે. અલ્ટિમેટલી બ્રહ્મ છે, ભગવાનને પ્રાપ્ત કરું, પરમ બ્રહ્મને પ્રાપ્ત કરું, એની ભગવાન વાત કરી રહ્યા છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રીલ ગુરુદેવ મહારાજ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત રામાયણ જી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.